ધોરણ ત્રીજું વિષય અંગ્રેજી આપણે રિવિઝન જોઈએ છીએ બરાબર. એમાં આપણે પેજ નંબર 39 અને 40 અહીંયા તમને ફન ટાઈમ આપેલું છે. પેજ નંબર 39 ઉપર તે સમજવાનું છે. હવે આ યુનિટ છે બરાબર, યુનિટ નંબર 9 જેનું નામ છે વોટ આર ધીઝ. હવે વોટ એટલે શું થાય, એટલે વોટનો અર્થ થાય છે શું, એનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે, કેવી રીતે આપણે વાક્ય બનાવીએ, એમાં વોટ ક્યાં વપરાય છે, એનું સ્થાન ક્યાં છે, તે બધું આપણે ગયા લેક્ચરમાં જોઈ ગયા છીએ. તમને સમજાય પણ ગયું છે. તો આજે આપણે ફન ટાઈમ શરૂ કરીએ છીએ. આના એક્ઝામ્પલ મેં તમને ગયા લેક્ચરમાં સમજાવેલા હતા. તો આમાં શું કરવાનું છે, તો કે કોર્સમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્નના ઉત્તર લખો. હવે તમને અહીંયા પ્રશ્ન જ લખી આપેલું છે બરાબર, એટલે કે શું દ્વારા કોઈ પ્રશ્ન પૂછાયેલો છે. હવે તમારી બુકમાં તમે જુઓ, તમને અહીંયા ચિત્ર આપેલા છે, દેખાય છે બધાને. હવે એ ચિત્ર શેનું છે, એ તમને અહીંયા પ્રશ્ન વાક્યની બાજુમાં કૌંસ આપેલું છે. એ કૌંસમાં બે શબ્દ આપેલા છે, એમાંથી એક શબ્દ છે તે આ ચિત્રનો છે. એક સ્પેલિંગ આ જેનું ચિત્ર છે એનો છે. કે આ શેનું ચિત્ર છે, તો આ પ્રશ્નાર્થ વાક્યનો જવાબ આપણે જ્યારે લખીએ ત્યારે આ વસ્તુ છે તે વોટ નીકળી જાય પ્રશ્નાર્થ વાક્યમાંથી. અને વોટ એટલે કે શું, એ વસ્તુનું નામ અહીંયા જવાબમાં લખવાનું. તો ચાલો પહેલું વાક્ય શું છે, વોટ આર ધોઝ, પહેલું શું છે. તો જો તમે આ પહેલું ચિત્ર એપલ સફરજનનું છે કે ટમેટાનું છે જોવો જોઈએ બધા. આમાં તમને કાઉસ નહીં લેવું છે, ટમેટોસ કે પોટેટોસ, એટલે કે બટેટા છે કે ટમેટા છે. તો તમને દેખાય છે પહેલું ચિત્ર કેવું છે, ટમેટાનું છે બરાબર. તો આજે જવાબ શું લખું અહીંયા, ધોઝ આર બરાબર, ધોઝ આવીને આવે પછી ક્રિયાપદ આર અને વોટ એટલે કે શું, પહેલા શું છે, તો કે પહેલા ટમેટા છે, તો કે ધોઝ આર ટમેટોઝ. પછી અહીંયા પૂર્ણ વિરામ મૂકી દેવાનું બરાબર છે, બધાને આવી જશે. પછી બીજી છે વોટ આર ધીઝ, આ શું છે. તો જોવો જોઈએ ચિત્રમાં તમને કૌંસમાં આપ્યું છે કાર્સ ઓર બસીસ, આ કાર છે કે બસ છે. તો દેખાય છે બધાને બસ છે બરાબર. તો અહીંયા લખવાનું ધીઝ આર બસીસ, આ બસો છે. હવે ત્યારબાદ ત્રીજું વાક્ય જોવાનું છે, વોટ આર ધોઝ, પહેલું શું છે, બેગ્સ છે કે બોક્સ છે. આ તમને બેગ દેખાય છે કે પેટી, બોક્સ એટલે પેટી થાય બરાબર કે બોક્સ દેખાય છે. તો કે બધાને ખબર પડે જોતા કે આ બોક્સ છે. તો જવાબમાં શું લખશું, ધોઝ આર બોક્સીસ બરાબર. હવે એના પછી વોટ આર ધીઝ, આ શું છે. જો જોઈએ બધા અહીંયા કપ્સ છે કે ગ્લાસ છે, પ્યાલા છે કે પાણી પીવાના ગ્લાસ છે. તો બધાને દેખાય છે ગ્લાસ છે બરાબર. તો આપણે એનો જવાબ લખશું ધીઝ આર ગ્લાસીસ, આ ગ્લાસો છે. હવે એના પછી નાખ્યું વોટ આર ધોઝ, પહેલું શું છે. હવે ચિત્ર જુઓ, એલિફન્ટ્સ છે કે હોર્સિસ છે, એટલે કે હાથીઓ દેખાય છે તમને અહીંયા કે ઘોડાઓ દેખાય છે. તો કે આ ચિત્ર તો હાથીનું છે. તો આપણે જવાબ એનો લખશું ધોઝ આર એલિફન્ટ્સ બરાબર. આવી રીતે બધાને ત્યાં પાંચે પાંચ વોટ વાળા જે પ્રશ્ન વાક્યો છે એના આપણે વિધાન વાક્યમાં જવાબ આપ્યા છે. તો આ પાંચે પાંચ વાક્યો જો તમારે ફેસબુકમાં બાકી હોય તો આ રિવિઝન કરાવું છું. એ રિવિઝનમાં તમારે ફરીથી ફેસબુકમાં લખી દેવાનું છે જો કોઈને બાકી હોય તો. અને લોગબુકમાં બધાએ ફરજિયાત આ પાંચે પાંચ વાક્યો પ્રશ્ન વાક્યો અને વિધાન વાક્યો લખવાના છે. અને સાથે